गुड मॉर्निंग विद्यार्थी मित्रों, जोत जोता में सात पाठ पूरा थी गया। आज आप नवो पाठ पाठ नंबर 8 विद्युत चुंबकीय तरंगों चर्चा करीशुं। मित्रों, आधुनिक संदेशा व्यवहार संदेशवाहकों एवं विद्युत चुंबकीय तरंगों नी वातो आ पाठ में करवानी छे। मित्रों, पहलाना जमाना में संदेशाओनु आदान प्रदान करवा माटे घणी बधी पद्धतिओ हती, जेम के राजाओ घोड़े सवार राखता अने दूत ए घोड़ा उपर बेसी राजानो संदेशो लई बीजा राज्य में जाय, त्यांथी बीजा राजानो संदेशो लई परत आवे। आ रीते घोड़ाओनी मदद थी दूत द्वारा संदेशाओं आदान प्रदान थतु हतु। केटलाक पालतू प्राणियों पक्षीओ द्वारा पण संदेशाओं आदान प्रदान थतु हतु। कूतराओ द्वारा पण चिट्ठी बोधी गळामां दोरड़ी वड़े अने कूतराओ संदेशानु आदान प्रदान करता। गीध समड़ी जेवा पक्षीओ पण आवा पालतू पक्षीओ पण संदेशाओ एक जगह थी बीजी जगह लई जता। मित्रों, तमे मैंने प्यार किया पिक्चर देखी हो, फिल्म सलमान खान की फिल्म छे। मित्रों, ये फिल्म नी अंदर ये फिल्म नी हीरोइन अने हीरो वच्चे संदेशाओनो आदान प्रदान कबूतर द्वारा थाय छे। एक सरस मजानु गीत, जा कबूतर जा, पहले प्यार की पहली चिट्ठी साजन को दे आ, जा कबूतर जा, बहु लोकप्रिय गीत हतु। मित्रों, तमे जोई हशे एमो कबूतर द्वारा संदेशाओनो आदान प्रदान थतु हतु। मित्रों, ए बधी भरोसा पात्र टेक्निक न कहेवाय, कारण के कबूतर सामेना पात्र ने ओळखतो होवुं जोईए, अन्यथा संदेशो बीजे पहोंचाड़ी दे तो प्रॉब्लम उभो थाय। मित्रों, हवे तमे जो आजना आधुनिक युगमां संदेशाओ अन्य रीते मोकलवामां आवे छे, मोबाइल, टेलिफोन, इंटरनेट, टेलिविजन, आ बधा विविध उपकरणों द्वारा घड़ीना सठ्ठा भागमां अहींथी अमेरिका जेटला जोजनो दूर आपणा स्वजनो बैठेला होय तो पण एमनी साथे आपणे माहितीनुं आदान प्रदान सहેલાઈથી કરી શકીએ છીએ। પ્રશ્ન એ થાય કે આટલા બધા દૂર સુધી ક્ષણવારમાં માહિતીને લઈ જવાનું કામ કોણ કરે છે? મિત્રો, તો મિત્રો, આ કામ કોઈ કબૂતર કે કૂતરા કે કોઈ પક્ષીઓ નથી કરતા, પરંતુ આપણા આ વિદ્યુત ચુંબકીય તરંગો કરે છે। મિત્રો, તો આપણે આ પાઠમાં આ વિદ્યુત ચુંબકીય તરંગોની વાતો કરવાની છે। મિત્રો, જો વિદ્યુત ચુંબકીય તરંગો જેમાં વિદ્યુત અને ચુંબકત્વ સંકળાયેલું છે, આપણે ત્રીજો પાઠ ભણ્યા, પહેલો બીજો ત્રીજો એ બધામાં વિદ્યુતની ઘણી બધી વાતો કરી, ચોથા પાઠની અંદર આપણે ચુંબકત્વની પણ વાતો કરી, અને આપણે એવું પણ જાણ્યું કે તારમાંથી જ્યારે વિદ્યુત પ્રવાહ પસાર થાય તો એ વિદ્યુત પ્રવાહ તારની આસપાસ ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન કરે છે। તો આમ વિદ્યુત અને ચુંબકત્વ એકબીજા સાથે સંકળાયેલા છે, વિદ્યુતથી જ ચુંબકત્વ મેળવી શકાય। વળી તમે એ પાઠની અંદર બે સમાંતર તાર, જો બંને તારમાં વિદ્યુત પ્રવાહ પસાર કરીએ તો એ બંને તારોથી ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થઈને એ ચુંબકીય ક્ષેત્ર એકબીજા ઉપર બળ લગાડે છે। તો આમ બે સમાંતર તાર વચ્ચે ચુંબકીય ક્ષેત્ર દ્વારા બળ લાગે છે એવું તમે એ પ્રકરણમાં પણ ભણતા હતા। તો આમ વિદ્યુતથી ચુંબકત્વ ઉત્પન્ન થાય, એનાથી ઉલટું છઠ્ઠા પાઠની અંદર તમે ચુંબકીય ક્ષેત્રમાં કોઈ ગૂંચળું મૂકો અને ગૂંચળા સાથે સંકળાયેલું ચુંબકીય ક્ષેત્ર બદલો, જેને આપણે ચુંબકીય ફ્લક્સ કહેતા હતા, કે ભાઈ બદલાતા જતું ચુંબકીય ક્ષેત્ર લઈએ તો ફ્લક્સ બદલાય, અને ફ્લક્સમાં ફેરફાર થાય તો માઇકલ ફેરેડેના મત મુજબ વિદ્યુત ચાલક બળ, યાને કે વિદ્યુત ઉત્પન્ન થાય। તો
चौथा पाठ में आप विद्युत की मदद की चुंबकत्व उत्पन्न करता था, छठा पाठ की अंदर एना ऊंधी क्रिया बदलाता जता चुंबकीय क्षेत्रों द्वारा विद्युत क्षेत्रों निर्माण कर शकाय छे। मित्रों तो आम समय साथ बदलात जत चुंबकीय क्षेत्र विद्युत क्षेत्र उत्पन्न करे। शू आना उलटू शक्य है मित्रों? शू बदलात जत चुंबकीय क्षेत्र जो विद्युत क्षेत्र उत्पन्न करे तो पी शू बदलात जत विद्युत क्षेत्र चुंबकीय क्षेत्र उत्पन्न कर सके? कुदरतना नियमों में मित्रों सम्मिति छे। कुदरत में बंने बाजू पल्लो सरखो हो, डाया हो तो घोड़ाओ पण होय, पैसादारो हो तो गरीब पण होय, ऊंचा लोग हो तो नीचा लोग पण होय। कुदरतना नियमों में उलट सुलट सम्मिति छे मित्रों। तो जेम्स क्लार्क मैक्सवेल ना मन में एवो विचार आव्यो कि कुदरतना नियमों में जो सम्मिति होय तो जो बदलातु जतु चुंबकीय क्षेत्र विद्युत क्षेत्र उत्पन्न करतु होय तो एनाथी उलटू बदलातु जतु चुंबकीय क्षेत्र पण जेम विद्युत क्षेत्र उत्पन्न करे एम बदलातु जतु विद्युत क्षेत्र चुंबकीय क्षेत्र उत्पन्न करी शके। आवा विचारों जेम्स क्लार्क मैक्सवेल ना मगजमो आव्या। आ जेम्स क्लार्क मैक्सवेले बदलाता जता विद्युत क्षेत्रों द्वारा चुंबकीय क्षेत्रों शोधवाना प्रयत्नों करे। अपने मित्रों कैपेसिटर नी चार्जिंग प्रक्रिया याद करो। कैपेसिटर जेने बीजा शब्दों में संघारक कहवाय। कैपेसिटर ने बीजा में शू कहवाय? बीजा शब्दों में संघारक, विद्युत भारनो संग्रह करती रचना जेने संघारक कहवाय। तमे आ कैपेसिटर ने चार्ज करता हो तो तमे जाणो छो कि शुरुआत में मित्रों अहींथी इलेक्ट्रॉन आई जाए तो आ रूम ने कारण आ प्लेट में इलेक्ट्रॉन अपाकर्षण पमी नहीं जाए इतने धन थाय। तो जो धन थी ऋण शू रचाय? विद्युत क्षेत्र। बीजो इलेक्ट्रॉन जाए तो अँ थी बीजो इलेक्ट्रॉन आम जाए, तीजो जाए, चौथो जाए, तो आम धीमे धीमे विद्युत भारों वधता जाए तो आ विद्युत क्षेत्र पण वधतु जाए। एटले पहला विद्युत क्षेत्र ओछू होय पछी वधतु जाए तो आ बदलातु जतु विद्युत क्षेत्र। तो आम कैपेसिटरोनी चार्जिंग प्रक्रियाओं में आपणे आवुं बदलातु जतु विद्युत क्षेत्र उत्पन्न करी शकाय। तो जेम्स क्लार्क मैक्सवेले आवा कैपेसिटरोनो उपयोग करी अने आवा बदलाता जता विद्युत क्षेत्रों द्वारा चुंबकीय क्षेत्र शोधवाना प्रयत्नों कर्या। एने आ कैपेसिटरनी बाहरना विस्तार में केटलुं चुंबकीय क्षेत्र आवे, अंदर केवुं आवे, आ बधुं समजवाना प्रयत्नों कर्या। અને એને ચુંબકીય ક્ષેત્ર શોધવા માટે એમ્પિયરના સર્કિટલ નિયમનો ઉપયોગ કર્યો। એમ્પિયર સર્કિટલ નિયમ, બંધગાળાનો નિયમ મિત્રો ચોથા પાઠમાં તમને ભણાવવામાં આવ્યું કે કોઈ વિદ્યુત પ્રવાહધારી તાળ દ્વારા જો એની આજુબાજુ ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થતું હોય તો એ બિંદુમાંથી પસાર થતો કોઈ બંધગાળો લેવામાં આવે તો એ બંધગાળા સાથે સંકળાયેલું ચુંબકીય ક્ષેત્રનું રેખા સંકલન મ્યુ ઝીરો ઇન્ટુ સિગ્મા આઈ, આઈ એટલે ઘેરાયેલો વિદ્યુત પ્રવાહ, તો આ એમ્પિયરનો સર્કિટલ નિયમ છે મિત્રો। તો મેક્સવેલે આ એમ્પિયર સર્કિટલ નિયમની મદદથી આ કેપેસિટરની બહારના વિસ્તારમાં કોઈ બિંદુ આગળ ચુંબકીય ક્ષેત્ર કેટલું મળે એ શોધવાના પ્રયત્નો કર્યા, અંદર પણ શોધવાના પ્રયત્નો કર્યા। તો એને આ એમ્પિયરના સર્કિટલ નિયમમાં કંઈક અસાતત્યતા જણાઈ, એટલે કંઈક ઉણપ દેખાઈ। ખરેખર જે રિઝલ્ટ મળવું જોઈએ એવું બધે નહોતું મળતું, અહીં મળતું હતું પણ અહીં નહોતું મળતું। એટલે એને એવું વિચાર્યું કે કદાચ આ નિયમ અપૂર્ણ હશે। એટલે આમ મેક્સવેલે એમ્પિયર સર્કિટલ નિયમની મદદથી કેપેસિટરની બહારના વિસ્તારમાં તારને કારણે ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર શોધવાના પ્રયત્નો કર્યા। તો એને જવાબોમાં થોડી વિસંગતતા જોવા મળી,
એટલે એના ઉપરથી એને એવું તારણ કાઢ્યું કે કદાચ આ એમ્પિયરના સર્કિટલના નિયમમાં કંઈક ખૂટે છે, કંઈક અસાતત્ય પણ છે, કંઈક ખૂટે છે. આ અસાતત્યતાને દૂર કરવા માટે એને એક વધારાના પ્રવાહની જરૂરિયાત ચર્ચી. મેક્સવેલે આ અસાતત્યતા દૂર કરવા માટે એક વધારાના પ્રવાહની જરૂરિયાતને સૂચવી, અને એ જે વધારાનો પ્રવાહ, એ પ્રવાહનું એને નામ આપ્યું સ્થાનાંતર પ્રવાહ. શું નામ આપ્યું મિત્રો? સ્થાનાંતર પ્રવાહ. તો મેક્સવેલે આ વધારાના પ્રવાહને સ્થાનાંતર પ્રવાહ એવું નામ આપ્યું, અને એને પોતે મેથેમેટિકલી રીતે, ગાણિતીય રીતે આ સ્થાનાંતર પ્રવાહ નામની ભૌતિક રાશિને શોધી પણ કાઢી, અને એ શોધીને આ સમીકરણમાં એને એડ પણ કરી અને એક નવું સમીકરણ બનાવ્યું, અને એ સુધારેલું સમીકરણ જેને એમ્પિયર મેક્સવેલ સમીકરણ અથવા મેક્સવેલ એમ્પિયર સર્કિટલ નિયમ તરીકે ઓળખવામાં આવે છે. તો આપણે આ સુધારેલા પદની પણ આ પાઠમાં હમણાં વાતો કરીશું. મિત્રો, મેક્સવેલે વિદ્યુત, ચુંબકીય ક્ષેત્રો, એમના ઉદ્ગમો, વિદ્યુત ભારો, વિદ્યુત પ્રવાહ ઘનતા, આ બધાને સાંકળતા સમીકરણોની રચના કરી. બરાબર, બીજા બધા વૈજ્ઞાનિકોએ તો ખાલી વાતો કરી કે ભાઈ આવું થવાથી આવું થાય. ફેરેડેએ કીધું કે ભાઈ ચુંબકીય ક્ષેત્રો બદલાય તો વિદ્યુત ઉત્પન્ન થાય, પણ એને ગાણિતીય ઢોચામાં ગોઠવવાનું કામ મેક્સવેલે કર્યું. તો મિત્રો, યાદ કરો, E બરાબર માઇનસ ડીફાઈ બાય ડીટી. આઈને સંકલન સ્વરૂપમાં આ રીતે લખાય, ઈ ડોટ ડીએલ. તો આ જે છે મિત્રો, જેને આપણે ફેરેડેનો નિયમ કહેતા હતા છઠ્ઠા પાઠમાં, આ મેથેમેટિકલી રીતે દર્શાવવાનું કામ આ મેક્સવેલે કરેલું છે મિત્રો. તો મિત્રો, યાદ રાખજો, આ સમીકરણ જે ખરેખર તો ચુંબકત્વનું ગાઉસનો નિયમ છે, સોરી, ચુંબકત્વનો એમ્પિયર સર્કિટલ નિયમ છે, અને ચુંબકીય ક્ષેત્રનું એમ્પિયર સર્કિટલ નિયમનું સૂત્ર કહેવામાં આવે છે, અને વિદ્યુત અને ચુંબકત્વને જોડતો આપણે ફેરેડેનો નિયમ કહેતા હતા. એ જ રીતે ચુંબકીય ક્ષેત્રમાં કોઈ બંધ પૃષ્ઠ સાથે સંકળાયેલું ચુંબકીય ફ્લક્સ હંમેશો ઝીરો હોય, જેને આપણે ચુંબકત્વ અંગેનો ગાઉસનો નિયમ કહેતા હતા. અને પહેલા પાઠમાં વિદ્યુત ક્ષેત્ર અંગેનો ગાઉસનો નિયમ હતો, યાદ કરો મિત્રો, ઈ ડોટ ડી એ બરાબર ઘેરાયેલો વિદ્યુત ભાર પર એપ્સાયલોન ઝીરો, જેને વિદ્યુત ક્ષેત્ર અંગેનો ગાઉસનો નિયમ કહે છે. મિત્રો, આ બધા સમીકરણોને મેથેમેટિકલી રૂપે ગોઠવીને રજૂ કરવાનું કામ મેક્સવેલે કરેલું, માટે આ બધા સમીકરણોને મેક્સવેલના સમીકરણો તરીકે પણ ઓળખવામાં આવે છે. આપણા પુસ્તકમાં એક વાદળી બોક્સની અંદર મેક્સવેલના સમીકરણોનું ટૂંકમાં લખાણ લખેલું છે. તો જો મેક્સવેલના સમીકરણોમાં વિદ્યુત ક્ષેત્ર અંગેનો ગાઉસનો નિયમ, ચુંબકત્વ અંગેનો ગાઉસનો નિયમ, ચુંબકત્વ અંગેનો એમ્પિયરનો સર્કિટલ નિયમ જે છે તે, અને ફેરેડેના નિયમને, આ બધા સમીકરણોને મેક્સવેલના સમીકરણો તરીકે ઓળખવામાં આવે છે. તો મેક્સવેલે આ બધાને સોકળતો સમીકરણો તૈયાર કરેલા, માટે આ બધા સમીકરણોને આપણે મેક્સવેલના સમીકરણો તરીકે ઓળખીશું. અને આ રીતે આ સમીકરણોની મદદથી મેક્સવેલે વિદ્યુત અને ચુંબકત્વના બધા મૂળભૂત નિયમોને ગાણિતીય રીતે રજૂ કર્યા. મિત્રો, વિદ્યુત ચુંબકીય તરંગોની આ રીતે શોધ થઈ. તો આમ વિદ્યુત અને ચુંબકત્વ અલગ અલગ નથી, બંને એકબીજા સાથે સંકળાયેલા છે, માટે આ વિદ્યુત અને ચુંબકત્વના ક્ષેત્રો ભેગા કરીને વિદ્યુત ચુંબકીય તરંગો બને છે, અને આવા વિદ્યુત ચુંબકીય તરંગો અવકાશમાં પ્રસરે પણ છે. આ વિદ્યુત ચુંબકીય તરંગો એટલે સમય સાથે બદલાતા જતા વિદ્યુત ક્ષેત્રો અને ચુંબકીય ક્ષેત્રોનું સંયુક્ત રીતે અવકાશમાં પ્રસરણ દર્શાવતા તરંગો. મિત્રો, વિદ્યુત ચુંબકીય તરંગો એટલે સમય સાથે બદલાતા જતા વિદ્યુત ક્ષેત્રો અને ચુંબકીય ક્ષેત્રોનું સંયુક્ત રીતે અવકાશમાં પ્રસરણ દર્શાવતા તરંગો, જેમને વિદ્યુત ચુંબકીય
तरंगों कहेवामां आवे छे। आ समीकरणों मुजब आ मेक्सवेले आवा समीकरणों पोताना आ समीकरणों की मदद थी आवा विद्युत चुंबकीय तरंगों की अवकाश में झड़प पण शोधेली। अने मित्रों आश्चर्यजनक रीते मारी वात करवी होय तो मेक्सवेले पोताना समीकरणों द्वारा शोधेली आ विद्युत चुंबकीय तरंगों की झड़प अवकाश में शून्यावकाश में प्रकाश की जो झड़प है 3×10⁸ मीटर पर सेकंड कोनी झड़प है मित्रों आ शून्यावकाश में प्रकाश की झड़प। तो मेक्सवेले जो विद्युत चुंबकीय तरंगों की कल्पना करी ए तरंगों की झड़प पर आ प्रकाश की झड़पना जेटली ज एनी खूब नजीकनो जवाब आवतो हतो एटले लगभग आटली मळती हती। तो पछी एनो मतलब ए थयो कि जो मेक्सवेल जे विचारे छे ए विद्युत चुंबकीय तरंगों की झड़प अने एनी प्रकाश की झड़प सरखी होय तो पछी प्रकाश पण एक विद्युत चुंबकीय तरंग होवो जोईए। तो आम प्रकाश एक विद्युत चुंबकीय तरंग छे एवं प्रस्थापित थयुं मित्रों मेक्सवेल नी वातों ने आधारे। मित्रों मेक्सवेले विद्युत चुंबकत्व अने प्रकाश आ भौतिक विज्ञानी त्रणेय शाखाओने सांकळवानुं कार्य करेलुं मित्रों। पण मित्रों आ बधुं मेक्सवेले गाणितीय रीते करेलुं एटले आम हुं कहीश के विद्युत चुंबकीय तरंगोनी शोध गाणितीय रीते गणितना समीकरणों द्वारा कोने करी तो मेक्सवेले करी मित्रों। एने गाणितीय समीकरणों ने आधारे आवी कल्पना करी कि आवा तरंगों हसे तो आम गाणितीय रीते मेक्सवेले विद्युत चुंबकीय तरंगों की शोध करी। पण ज्यां सुधी प्रायोगिक रीते तरंगों न शोधाय त्यां सुधी ए वातोने साची मानी न शकाय। मित्रों 1885 ની સાલમાં હર્ટ્ઝ નામના વિજ્ઞાનીએ હર્ટ્ઝ નામના વિજ્ઞાનીકે પ્રાયોગિક રીતે વિદ્યુત ચુંબકીય તરંગોની શોધ કરી 1885માં હર્ટ્ઝ નામના વિજ્ઞાનીકે પ્રાયોગિક રીતે વિદ્યુત ચુંબકીય તરંગોની શોધ કરી અને મેક્સવેલની વાતોને એને સમર્થન આપ્યું મિત્રો। ત્યાર પછી તો મિત્રો જુદા જુદા વિજ્ઞાનીઓ જેમ કે ઇટાલિયન એન્જિનિયર માર્કોની, આપણા મહાન વૈજ્ઞાનિક જગદીશચંદ્ર બોઝ, તદુપરાંત એ સિવાય અન્ય કેટલાક વૈજ્ઞાનિકોએ પણ ભેગા મળી અને પોતપોતાની રીતે કેટલાક ઉપકરણોની શોધ કરી અને આ ટેકનોલોજીની શોધ કરી અને બધાની મદદથી એમને આ વિદ્યુત ચુંબકીય તરંગોને એક જગ્યાએથી પ્રસારિત કરી બીજી જગ્યાએ મોકલવાની ટેકનોલોજીનો વિકાસ કર્યો અને આધુનિક સંદેશાવ્યવહારની પદ્ધતિના પાયા નંખાયા। તો ઇટાલિયન એન્જિનિયર માર્કોની, જગદીશચંદ્ર બોઝ, મોર્સ આ બધા વિજ્ઞાનીઓના સંશોધનોના પ્રતાપે સંદેશાઓને એક જગ્યાએથી બીજી જગ્યાએ મોકલવાનું સરળ બન્યું અને આજે આપણે મોબાઈલ, ઇન્ટરનેટ, ટેલિફોન બરાબર ટેલિવિઝન આ બધાની અંદર આ વિદ્યુત ચુંબકીય તરંગનો ઉપયોગ કરી અને સંદેશાવ્યવહાર કરી રહ્યા છીએ અને આમ સંદેશાવ્યવહારમાં ક્રાંતિ આવી મિત્રો। આપણે આ પાઠની અંદર સ્થાનાંતર પ્રવાહ નામની ભૌતિક રાશિની શરૂઆતમાં આપણે વાત કરીશું, ત્યાર પછી વિદ્યુત ચુંબકીય તરંગોની લાક્ષણિકતાઓ એને કે એના ગુણધર્મો, વિદ્યુત ચુંબકીય તરંગોના ઉપયોગો બરાબર, તદઉપરાંત કેટલાક દાખલા, આવું બધું આપણે ભણવાનું છે મિત્રો। તો આ પ્રસ્તાવનામાં આ બધી વાત છે મિત્રો। જો તમને OMR માં આવું પૂછાય કે વિદ્યુત ચુંબકીય તરંગોની ગાણિતીય રીતે શોધ કોને કરેલી, તો મેક્સવેલે કરેલી। જ્યારે વિદ્યુત ચુંબકીય તરંગોની પ્રાયોગિક રીતે શોધ કોને કરેલી, હર્ટ્ઝે। અને એટલે તો મિત્રો તરંગોની આવૃત્તિનો એકમ જે આપણે હર્ટ્ઝ લઈએ છીએ તો એ હર્ટ્ઝ નામના વિજ્ઞાનીની યાદગીરીમાં આ આવૃત્તિનો એકમ સ્વીકારવામાં આવેલો છે મિત્રો। તો હવે આપણે સ્થાનાંતર પ્રવાહની વાત કરી અને આપણી પાઠની આગળની વાત શરૂ કરીએ। તો આ પ્રસ્તાવના મેં તમને બતાવી મિત્રો, જો મિત્રો આપણે હવે થોડી વાત આગળ વધારીએ। આપણે હાલ વાત કરી કે મેક્સવેલે ગાણિતીય રીતે વિદ્યુત ચુંબકીય તરંગોનું અસ્તિત્વ પ્રસ્થાપિત કર્યું, હર્ટ્ઝ નામના વિજ્ઞાનીએ પ્રાયોગિક રીતે
विद्युत चुंबकीय तरंगोनी शोध करी, पण आ बधुं करवामां मेक्सवेलने एम्पियरना सर्किटना नियमनो जे विरोधाभास जोवा मळ्यो एनी हूँ आ नवा प्रश्नमां वात करूँ छूँ कि भाई कैपेसिटरनी चार्जिंग प्रक्रिया दरमियान एम्पियरना सर्किटल नियम परथी चुंबकीय क्षेत्र शोधवा जतो कयो विरोधाभास मळे छे। मित्रों, मेक्सवेलना तर्क मुजब, मेक्सवेले जे तुक्को दौड़ाव्यो ए तर्क मुजब बदलातुं जतुं विद्युत क्षेत्र चुंबकीय क्षेत्र उत्पन्न करे छे अने आ खूब अगत्यनी भौतिक असर छे, कारण के भविष्यमां रेडियो तरंगो, गामा तरंगो, दृश्य प्रकाश तदुपरांत अन्य बधा बीजा विद्युत चुंबकीय तरंगोनुं अस्तित्व आ बधानी मददथी समझी शकाय छे। केवी रीते बदलातुं जतुं चुंबकीय क्षेत्र विद्युत क्षेत्र उत्पन्न करे आ समझवा माटे आपणे कैपेसिटरना चार्जिंगनी प्रक्रिया विचारी। दाखला तरीके आपणे बीजा पाठमां भणेला कि भाई आ एक समांतर प्लेट कैपेसिटर छे, अहीं हूँ वायर जोड़ूँ, अहीं वायर जोड़ूँ अने अहींथी बहारथी बेटरी जोड़ी एमने विद्युत आपी आपणे। जो ए बदलातो जतो प्रवाह छे तो ए बदलातो जतो विद्युत भार एकठो थशे, अथवा आपणे बीजी रीते कहीए तो जेम जेम विद्युत भार जमा थतो जाय एम एम अंदरना विस्तारमां विद्युत क्षेत्र क्रमशः वधतुं जाय, तो ए बदलातुं जतुं विद्युत क्षेत्र उत्पन्न थशे। धारो कि आपणे आ समांतर प्लेट कैपेसिटरमां समय आधारित बदलातो जतो प्रवाह लईए, धारो कि कोई टी समये प्रवाह आईटी छे, आ प्रवाहने कारणे कैपेसिटर चार्ज थयो हशे બરાબર, અને એના કારણે અંદરના વિસ્તારમાં ધનથી ઋણ તરફ વિદ્યુત ક્ષેત્ર તો રચાયું હશે। જો આ પ્રવાહ બદલાય તો એ વિદ્યુત ક્ષેત્ર પણ ક્રમશઃ બદલાય। હવે આપણે ચુંબકીય ક્ષેત્ર શોધવાની વાત કરીએ। દાખલા તરીકે કેપેસિટરની આ બહારનો ભાગ, બહારના ભાગમાં આ પી જેવા કોઈ બિંદુએ ચુંબકીય ક્ષેત્ર શોધવું છે। મિત્રો, કેપેસિટરની બહારના ભાગમાં પી જેવા બિંદુ આગળ ચુંબકીય ક્ષેત્ર આપણે શોધવું છે, અને એ માટે આપણે એમ્પિયરનો સર્કિટલ નિયમ, બંધગાળાનો નિયમ વાપરી, યાદ કરો ચોથો પાઠ, જેમાં એમ્પિયર કહે છે કે જે બિંદુએ ચુંબકીય ક્ષેત્ર શોધવું હોય તેમાંથી પસાર થતો કોઈ બંધ વક્ર દોરો। તો આપણે જોઈએ આવું એક બંધગાળો, બંધ વક્ર દોરીએ। મિત્રો, ધારો કે આર ત્રિજ્યાનું, એક આર ત્રિજ્યાનું સમતલીય બંધગાળો લઈએ, આર ત્રિજ્યાનો સમતલીય, એટલે આમ વર્તુળ બને તો આ સમતલ કહેવાય, જે સમતલ તારને લંબરૂપી હશે તો આર ત્રિજ્યાનું નો એક સમતલીય બંધગાળો આપણે વિચારીએ। જો આ બંધગાળા ઉપરનો દરેક બિંદુ તારથી સરખા અંતરે છે, આપણે ગોઠવણ એવી રીતે કરી કે તાર સમમિતિ રીતે લૂપના કેન્દ્રમાંથી પસાર થાય, અથવા બીજી રીતે બોલીએ તો તારથી લૂપ પરનો દરેક બિંદુ સરખા જ અંતરે છે, માટે તાર દ્વારા દરેક બિંદુ આગળ ચુંબકીય ક્ષેત્ર બીનું મૂલ્ય તો સમાન હશે પણ દિશા તો બંધ માર્ગ ઉપર ચુંબકીય ક્ષેત્રની દિશા આ પરિઘની દિશામાં હશે। કારણ કે યાદ કરો, તારમાં પ્રવાહ પસાર થાય, તારને આમ મુઠ્ઠીમાં પકડીએ, અંગૂઠો પ્રવાહની દિશામાં, તો ચુંબકીય ક્ષેત્ર આમ ફરતું હોય એટલે પરિઘની દિશામાં આમ આમ બતાવી શકાય। હવે આપણે એમ્પિયરનો સર્કિટલ નિયમ લાગુ પાડીએ। મિત્રો, જો આને હું આકૃતિ એ કહું તો એમ્પિયરના સર્કિટલ નિયમ મુજબ સમગ્ર બંધ માર્ગ ઉપર ચુંબકીય ક્ષેત્રનું રેખા સંકલન બરાબર મ્યુ ઝીરો સિગ્મા આઈ, સિગ્મા આઈ એટલે લૂપમાં ઘેરાતો પ્રવાહ। તો અહીં તમે જોઈ શકો છો કે લૂપ આમ છે અને તાર વચ્ચે થઈ જાય છે, તો આ તારમાંથી વહેતો પ્રવાહ એ લૂપની અંદર ઘેરાયેલો પ્રવાહ કહેવાય। તો હું અહીંયો મિત્રો મ્યુ ઝીરો આઈટી લખીશ, અહીંયા જો ડોટ ગુણાકાર છે તો આને આ રીતે લખાય, બી ડીએલ કોસ થીટા, આઈ થીટા એ બી અને ડીએલની દિશા વચ્ચેનો ખૂણો। તો જો અહીંયા
લૂપ આમ હોવાથી તમે ડીએલ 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 ડી એમ લેશો તો આ ડીએલની દિશા અંત્ય ચુંબકીય ક્ષેત્રની દિશા સમાંતર હોય, એટલે થીટા ઝીરો હોય મિત્રો. અને માટે થીટા ઝીરો લઉં, જો થીટા ઝીરો લઉં છું વળી બધે બી સમાન હોય તો બી સંકલનની બહાર લાવી દઉં તો ઇન્ટિગ્રેશન ઓફ ડીએલ કોસ ઝીરો અને કોસ ઝીરો બરાબર એક થઈ જાય તો મ્યુ ઝીરો આઈ ટી કોસ ઝીરો એક થઈ જાય, બરાબર છે. એટલે અહીં લખવું એટલે કાંઈ કારણ કે થીટા બરાબર ઝીરો. તો માત્ર ડીએલ ડીએલ લંબાઈઓનું સંકલન, તમે આ બધા ડીએલ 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 ભેગા કરો તો વર્તુળનો પરિઘ થાય. તો આમ બી ઇન્ટુ પરિઘ, ઇન્ટિગ્રેશન ઓફ ડીએલ એટલે પરિઘ બરાબર મ્યુ ઝીરો આઈ ટી. જો ટુ પાઈ આરને નીચે લઈ જાઓ તો તમને બી કંઈક મળે, બી બરાબર મ્યુ ઝીરો આઈ ટી અપોન ટુ પાઈ આર. જો આર એટલે ત્રિજ્યા મૂકી દો, ટી સમયે વહેતો જે પ્રવાહ એ મૂકી દો તો તમને પી બિંદુ આગળ ચુંબકીય ક્ષેત્ર આટલું મળે. તો પી આગળ આટલું ચુંબકીય ક્ષેત્ર આપણને મળે. હવે મેક્સવેલે એવું વિચાર્યું કે આવો બંધગાળો લઈએ, એના બદલે જો થોડો જુદા ટાઈપનો બંધગાળો લઈએ. તો જો આપણા પુસ્તકમાં એક બીજી આકૃતિ બતાવી છે જેમાં આ જ વાત છે કે ભાઈ ચલો આ તમારું કેપેસિટર છે, આ એ જ તાર છે, આ વહેતો પ્રવાહ આઈટી જ છે, પરંતુ અહીંયા એમને આવો એક બંધગાળો લીધો જો ગડા આકારનો. ગડો આપણા ઘરે પાણી ભરવાનો ગડો હોય, કોઈ સ્ટીલનો ગડો હોય તો એવો ગડા આકારનો, કે જેથી આ રીતે મિત્રો આપણે બતાવી શકીએ. જો આવો ગડા આકારનો બંધગાળો લીધો એને, બંધગાળો કેવો લીધો? ગડા આકાર. વળી એને એવી રીતે વિચાર્યું કે તાર આ ગળાની સપાટીને ક્યાં સ્પર્શે નહીં. આપણે આ પી બિંદુ લઈએ, જો કોઈને અહીંયા એમ બિંદુ લેવું હોય તો પી ને એમ જેવો બધો બિંદુ ગળાની સપાટી ઉપર છે, માટે જેવું પી આગળ જવાબ મળે એવું એમ આગળ પણ મળવું જોઈએ, બરાબર. તો આમ એને બીજી એક સપાટી ગડાકારની સપાટી વિચારી કે જે પ્રવાહધારિત તારને ક્યાં સ્પર્શતી નથી. હવે આ સપાટીનું તળિયું જે છે એ તળિયું કેપેસિટરની બે પ્લેટોની વચ્ચેના ભાગમાં છે અને આ ગડાનું જે મુખ છે એ કેપેસિટરની બહારના ભાગમાં છે. હવે અહીં તમે જુઓ કે આ આખો ગડો છે, અહીંયા તો કોઈ પ્રવાહ જતો નથી, માટે આ ગડા જેવી સપાટી માટે વહેતો પ્રવાહ અહીંયા કોઈ પ્રવાહ નથી વહેતો, આટલો જ ખાલી પ્રવાહ અહીં અટકી જાય છે. તો અહીંયા વહેતો પ્રવાહ આઈ ટી બરાબર ઝીરો થાય. મિત્રો જો તમે આના બદલે એક ત્રીજી આકૃતિ આપણી ચોપડીમાં બતાવી છે મિત્રો, બરાબર આવી એક બીજી સપાટીની હું ઢોકણા વગરના ટિફિન બોક્સની વાત કરું, દાખલા તરીકે આપણે ટિફિનની વાત કરીએ. જો ટિફિન બોક્સ ટિફિનના ડબ્બા હોય ને, ઉપરનો ડબ્બો નીચેનો ડબ્બો આ આ ડબ્બા છે બધા ટિફિન બોક્સ, બરાબર. તો આવી પણ એક કલ્પના કરી શકાય, બરાબર, ઢોકણા વગરના ટિફિન બોક્સ જેવી સમાન પરિસીમા ધરાવતી સપાટી વિચારો. તો અહીંયા પણ તમે જુઓ અહીંયા આ સપાટી એના જેવી છે પણ અહીંયા કોઈ પ્રવાહ વહેતો નથી. તો એમ્પિયરના સર્કિટલ નિયમ મુજબ આ તાર છે તો ખરેખર તારથી સરખા અંતરે બધે બી સરખું હોવું જોઈએ, બી મળવું જ જોઈએ. પણ જો અહીંયા તમે એમ્પિયરનો સર્કિટલ નિયમ અથવા તમે જો આ સૂત્ર લખશો મિત્રો, બી ઇન્ટુ ટુ પાઈ આર બરાબર મ્યુ ઝીરો આઈ ટી, પરંતુ અહીં સમગ્ર સપાટીમાં થઈને પ્રવાહ વહેતો નથી, જો એ પ્રવાહ અટકી ગયો છે તો આઈ ટી બરાબર ઝીરો, તો જમણી સાઈડ આ પદ ઝીરો થઈ જશે. જો ત્રિજ્યા તો ઝીરો નથી પણ તો એ આ જવાબ ઝીરો, તો એનો મતલબ બી ઝીરો હશે. તો આમ પી અને એમ જેવા બધા બિંદુઓ આગળ બી ઝીરો હશે. અહીંયા પણ એવું થવાનું, જો અહીંયા કોઈ પ્રવાહ વહેતો નથી ભલે આ સમમિતિ સરખી છે
તો પછી આઈટી જીરો હોય તો તેઓ પણ બી જીરો થાય. હવે ખરેખર જુઓ મિત્રો, કેપેસિટર એકના એક છે, તારમાં વહેતો પ્રવાહ પણ એકના એક છે, છતો આવા બંધગાળા દ્વારા ગણતરી કરતો બી પી આગળ મળે છે. પણ આવી બંધ આકૃતિઓ લઈ અને શોધવા જઈએ તો બી મળતો નથી, તો આ એક વિરોધાભાસ કહેવાય. તો આમ અમુક કિસ્સાઓમાં એમ્પિયરના સર્કિટલ નિયમ મુજબ પી આગળ ચુંબકીય ક્ષેત્ર મળે છે, પણ આવી આકૃતિઓ બંધગાળા લેવાથી બીજી રીતે જોઈએ તો બી મળતું નથી. આમાં વિરોધાભાસ થયો. તો મિત્રો, આ વિરોધાભાસ એમ્પિયરના સર્કિટલ નિયમને લેવાથી થયો છે. માટે આ એમ્પિયરના સર્કિટલ નિયમમાં કંઈક ઉણપ છે, કંઈક ખૂટે છે, અને આ જે ખૂટતું પદ જેને સ્થાનાંતર પ્રવાહ કહેવામાં આવે છે, અને ખૂટતું પદ આપણે સ્થાનાંતર પ્રવાહ શોધવાનો છે. એટલે ભલે આપણને અહીંયા કોઈ પ્રવાહ વહેતો નથી દેખાતો આ તારમાં, પણ મિત્રો આપણે એ જાણીએ છીએ કે આ પ્લેટ ધન અને આ ઋણ બને તો આ ધનથી ઋણ તરફ અદ્રશ્ય એવું વિદ્યુત ક્ષેત્ર આમથી આમ જતું હોય છે, અને આ બદલાતું જતું વિદ્યુત ક્ષેત્ર અહીંયો કોઈ પ્રવાહ રચતું હશે. બહારના વિસ્તારમાં તારમાં વહેતો પ્રવાહ, પણ અંદરના વિસ્તારમાં આ બદલાતા જતા વિદ્યુત ક્ષેત્રથી રચાતો પ્રવાહ, અને આમ પ્રવાહ આપણે વહેતો હશે, કંઈક પ્રવાહનું કંઈક સ્થાનાંતર થતું હશે. ભલે આપણને નળી વખતે ન દેખાય, કોઈ તાર નથી, પણ આ બદલાતું જતું વિદ્યુત ક્ષેત્ર કદાચ તેઓ એવા કોઈ પ્રવાહની અસર ઉપજાવતું હશે, અને એ અહીંથી આમ જતો આપણને લાગશે, અને એવો પ્રવાહ જેને સ્થાનાંતર પ્રવાહ કહેવામાં આવશે. અને મેક્સવેલે મેથેમેટિકલની ગણતરીઓ દ્વારા આ બદલાતા જતા વિદ્યુત ક્ષેત્રથી અહીં વહેતો પ્રવાહ શોધી કાઢ્યો, અને એ પ્રવાહ ધ્યાનમાં લઈ આ બહારનો પ્રવાહ અને અંદરનો પ્રવાહથી એ બંને પ્રવાહો ભેગા કરીને સળંગ પ્રવાહ બતાવ્યો, અને પછી નિયમો લાગુ પાડ્યા તો કમ્પ્લીટલી જવાબ સાચો આવવા માંડ્યો. અને એ સ્થાનાંતર પ્રવાહની વાતો આપણે હવે કરવાની છે. તો આ વિરોધાભાસની વાત કે તો આ ત્રણ આકૃતિઓ તમારે દોરી, એ બી સી, અને આના આધારે તમારે આ બધી ચર્ચા કરવાની મિત્રો.